Hello everyone, and sorry for the interruption. And the last video we had some technical issue that the voice was not coming, so I'm making the video once again. And we did I was discussing the misconception brand અને કંપની વચ્ચે ન હોવું જોઈએ, right? There is a difference. તો એ આપણે discussion થઈ ગયું હતું. And we have to continue from meaning of company and definition of company. Okay. So we were discussing કે brand and company માં difference છે. તો company શું છે? What is the difference, right? સો કંપનીનો મિનિંગ આપણે સમજવો બહુ વધારે ઇમ્પોર્ટન્ટ બની ગયો છે. સો લેટ સી વોટ ઇઝ ધ મિનિંગ ઓફ કંપની. અંડર બ્રિટિશ કોમન લો, કંપની ઇઝ એન આર્ટિફિશિયલ પર્સન ઇન ધ આઈઝ ઓફ ધ લો. મીન્સ કે બ્રિટિશ કોમન લો, બ્રિટિશર્સ, આપણે સ્ટાર્ટિંગમાં ઇન્ટ્રોડક્શનમાં વાત થઈ હતી કે બ્રિટિશર્સ પાસેથી આપણે આઈડિયા મળ્યો હતો દેટ કંપની ફોર્મ ઓફ ઓર્ગેનાઇઝેશન જેવો બિઝનેસ પણ આપણે કરી શકીએ છીએ, રાઈટ? સો એ લોકોનો એવો મિનિંગ છે કે કંપની એક આર્ટિફિશિયલ પર્સન છે લોની નજરમાં. આર્ટિફિશિયલ પર્સન મીન્સ યુ કેન સે એવી પર્સન, મતલબ એવો વ્યક્તિ કે જેનું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ નથી. ઇટ ઇઝ ફોર એક્ઝામ્પલ, આપણે કોઈ પણ કંપનીનું નેમ લ્યો, રિલાયન્સ, તો રિલાયન્સ આપણે નામથી બધા ઓળખે છે, બટ રિલાયન્સ નામનો કોઈ વ્યક્તિ નથી ફિઝિકલ ફોર્મમાં, રાઈટ? ઇટ ઇઝ એન આર્ટિફિશિયલ પર્સન. સો ઇટ ઇઝ એન આર્ટિફિશિયલ પર્સન. એન્ડ ડેફિનેશન એવું કહે છે કે કંપનીઝ એક્ટ 2013, એની ઓર્ગેનાઇઝેશન રજિસ્ટર્ડ અંડર કંપનીઝ એક્ટ 2013 ઓન એની પ્રીવિયસ કંપની લો. મતલબ કે કોઈ પણ એવું બિઝનેસ ઓર્ગેનાઇઝેશન હોય જેનું રજિસ્ટ્રેશન કંપનીઝ એક્ટમાં થયું હોય, ધેન સચ કાઇન્ડ ઓફ બિઝનેસ ઇઝ નોન એઝ કંપની. મતલબ કે તમારે કંપની ફોર્મમાં બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, આપણે આપણા પપ્પાનો બિઝનેસને કંપનીમાં કન્વર્ટ કરવો, તો એના માટે તમારે કંપનીઝ એક્ટમાં રજિસ્ટ્રેશન કરાવવું પડે. દેટ ઇઝ કમ્પલસરી. તો જ તમારી જે ફોર્મ છે, બિઝનેસ છે, તેને કંપની કહી શકાય, બાકી ન કહી શકાય, રાઈટ? સો આપણે થોડું ડિફરન્સ ફોર્મમાં સમજીએ તો આપણે થોડુંક વધારે આઈડિયા આવશે કે સોલ પ્રોપ્રાઇટરશિપ બિઝનેસ છે. થ્રી મેઇન ફોર્મ ઓફ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન જે છે, સોલ પ્રોપ્રાઇટરશિપ, પાર્ટનરશિપ એન્ડ કંપની, તેમાં મેઇન એક્ઝેક્ટલી ડિફરન્સ શું છે? સો સોલ પ્રોપ્રાઇટરશિપમાં એવું હોય કે ઓનર એક જ હોય, that is sole proprietor. But in partnership there are two or more than two owners, that is partners જેને કહેવાય. And in company there are many owners, મતલબ કે એને કહેવાય શેર હોલ્ડર્સ. પછી સોલ પ્રોપ્રાઇટરશિપનું મેનેજમેન્ટ છે, જે વ્યક્તિ ઓનર છે એ જ એનું મેનેજમેન્ટ કરશે. બટ ઇન પાર્ટનરશિપ જે પાર્ટનર્સ હોય કંપનીના, તેમનું મેનેજમેન્ટ કરશે. એન્ડ ઇન કંપની ધ મેનેજમેન્ટ ઓફ ધ કંપની વિલ બી ડન બાય ધ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. સોલ પ્રોપ્રાઇટરશિપમાં લાયસન્સ લેવું તમારે કે રજિસ્ટ્રેશન કરવું કમ્પલસરી નથી. ઇટ ઇઝ મતલબ ચાલે છે. બટ ઇન પાર્ટનરશિપ ઇટ ઇઝ વોલન્ટરી. વોલન્ટરી મતલબ તમારી વિલિંગનેસ હોય, તમારી ઈચ્છા હોય તો તમે રજિસ્ટ્રેશન કરાવો, બાકી ન કરાવો તો પણ ચાલે. બટ ઇન પાર્ટનરશિપ ઇટ ઇઝ મેન્ડેટરી. મેન્ડેટરી મીન્સ કમ્પલસરી, તમારે કરાવવું જ પડે, બાકી તમારી કંપની સ્ટાર્ટ થઈ ગઈ કહેવાય જ નહીં, રાઈટ? ધેન નેક્સ્ટ ઇઝ કેપિટલ. તો સોલ પ્રોપ્રાઇટરશિપની અંદર કેપિટલ બહુ ઓછું જોઈએ છે. પાર્ટનરશિપ છે એમાં વધારે કેપિટલ જોઈએ. ઓબ્વિયસલી સોલ પ્રોપ્રાઇટરશિપ એક નાનો બિઝનેસ છે એટલે ઓછું કેપિટલ જોઈએ. પાર્ટનરશિપ થોડો મોટો બિઝનેસ છે, મોર કેપિટલ. એન્ડ કંપનીમાં હેફટી ઓર હ્યુજ, મતલબ કે બહુ હ્યુજ અમાઉન્ટમાં કેપિટલ જોશે. પ્રોફિટ, તો ઓછું કેપિટલ હોય તો ઓછું પ્રોફિટ થશે. મોર પ્રોફિટ, મોર કેપિટલ, મોર પ્રોફિટ. એન્ડ વેરી હ્યુજ અમાઉન્ટ ઓફ કેપિટલ, તો વેરી હ્યુજ અમાઉન્ટ ઓફ પ્રોફિટ. સો પ્રોફિટ ઇઝ ડાયરેક્ટલી રિલેટેડ ટુ ધ કેપિટલ. નેક્સ્ટ ઇઝ એક્ટ, મતલબ કે કયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ પ્રમાણે તમારે આ બિઝનેસીસ ચલાવવાના છે. તો સોલ પ્રોપ્રાઇટરશિપ બિઝનેસ તમારે ઇન્ડિયન કોન્ટ્રાક્ટ એક્ટ ઓર સોલ પ્રોપ્રાઇટરશિપ એક્ટ પ્રમાણે ચાલવાનો છે. પાર્ટનરશિપ બિઝનેસ ઇટ ઇઝ ટુ બી ડન એઝ પર ધ પાર્ટનરશિપ એક્ટ. એન્ડ કંપની છે તમારે કંપનીઝ એક્ટ 2013 પ્રમાણે ચલાવવાની છે. સો ધીસ ઇઝ ધ સ્મોલ બેઝિક ડિફરન્સ. વન મોર ડિફરન્સ આઈ હેવ ફોરગોટ ટુ રિટર્ન રાઇટ ઇઝ કે પ્રોફિટ કોને મળશે? તો ઇન સોલ પ્રોપ્રાઇટરશિપ બિઝનેસ પ્રોફિટ જે મળશે દેટ ઇઝ સોલ પ્રોપ્રેટર, મતલબ જે ઓનર છે એને જ મળશે. પાર્ટનરશિપ બિઝનેસમાં પાર્ટનર્સને પ્રોફિટ મળશે. એન્ડ ઇન કંપની શેર હોલ્ડર્સને પ્રોફિટ મળશે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સને એનું કામ મેનેજમેન્ટ કરવાની સેલરી મળશે, રાઈટ? સો દેટ ઇઝ ધ થિંગ. વધારે ડિટેલમાં આપણે આગળ જોશી, બટ આપને એટલી વસ્તુ ખબર પડી ગઈ કે કંપની ફોર્મ ઓફ બિઝનેસ તમારે જો કરવો હોય તો તમારે કમ્પલસરીલી રજિસ્ટ્રેશન તો કરાવવું જ પડશે. ઓકે, સો નાવ વી વિલ ડિસ્કસ કે આપણે રજિસ્ટ્રેશન કરવા માટે શું પ્રોસિજર છે. મતલબ કે તમારા બિઝનેસને, સી ધીસ ઇઝ યુ, એન્ડ તમારે તમારી કંપની સ્ટાર્ટ કરવી છે, મતલબ તમારા ફાધરનો બિઝનેસ છે તેને તમારે કંપનીમાં કન્વર્ટ કરવું છે, તો આપણે શું કરશું, રાઈટ? સો તમને પહેલા આઈડિયા તો આવી ગયો કે મારે મારા પપ્પાનો બિઝનેસ છે એને કંપનીમાં કન્વર્ટ કરવો છે. તો જે પર્સનને, મતલબ કે તમને આઈડિયા આવ્યો છે, ધ પર્સન ઇઝ નોન એઝ પ્રમોટર, રાઈટ? સો ધીસ ઇઝ ધ ટર્મ ધેટ યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. આપણે 11thનું ઇકોનોમિક્સમાં આ બધી ટર્મ્સ જ સમજવાની છે અને થોડાક કન્સેપ્ટ સમજવાના છે. So this is just a warm up exercise that we are doing so that we can
do the perfect exercise in the 12th standard SPCC. Right? સો પ્રમોટરનો મિનિંગ એવો થાય કે જે પણ પર્સન જેને કંપની સ્ટાર્ટ કરવાનો આઈડિયા આવે that સો આફ્ટર ગેટિંગ ધ આઈડિયાથી જ ખાલી નથી થતું. રાઈટ, વોટ યુ હેવ ટુ ડુ ઇઝ તમારે થોડું વર્ક કરવું પડશે, દેટ ઇઝ થોડું ઇન્વેસ્ટિગેશન કરવું પડશે. પ્રાઇમરી મતલબ કે બેઝિક ઇન્વેસ્ટિગેશન, એક્સટેન્સિવ મતલબ કે થોડું ડિટેલિંગમાં ઇન્વેસ્ટિગેશન કરવું પડશે કે મને જે બિઝનેસ કંપની સ્ટાર્ટ કરવી છે એ કંપની કેટલીક સારી રીતના ચાલી શકશે, કે હું એને ચલાવી શકીશ કે નહીં, શું છે. તો તમારે થોડુંક એવું ઇન્વેસ્ટિગેશન કરવું પડશે, કેટલો પ્રોફિટ થશે. સો યુ હેવ ટુ ડુ સચ કાઇન્ડ ઓફ ઇન્વેસ્ટિગેશન. રાઈટ. નેક્સ્ટ ઇઝ મોબિલાઇઝિંગ રિસોર્સ. મોબિલાઇઝિંગ રિસોર્સ થી મતલબ તમે એરેન્જમેન્ટ કરશો કે લેન્ડ, આપણે જો અગર કંપની સ્ટાર્ટ કરશી તો એનું લેન્ડ એરિયા ક્યાં રાખશું, મશીનરી, રો મટીરિયલ્સ, પછી આ બધી લેબર્સ છે, આ બધી વસ્તુનું એરેન્જમેન્ટ તમારે કરવું પડશે. તો તમારે એ પહેલેથી વિચારીને રાખવાનું છે કે રિસોર્સિસને હું ક્યાંથી એક્યુમ્યુલેટ કરીશ. નેક્સ્ટ ઇઝ અરેન્જમેન્ટ ઓફ ફાઇનાન્સ. જે તમારો આઈડિયા છે, આઈડિયા તો આપને ફ્રીમાં આવી જ જાય છે, બટ આઈડિયાને અગર તમારે ઇમ્પ્લિમેન્ટ કરવો હોય ધેન ફોર ધેટ યુ નીડ મની. તો એનું એરેન્જમેન્ટ, પૈસાનું એરેન્જમેન્ટ તમે કેવી રીતના કરશો એ બધું તમારે પહેલેથી પ્લાન આઉટ કરી લેવાનું છે. સો આફ્ટર ગેટિંગ ધ આઈડિયા યુ હેવ ટુ પ્લાન આઉટ ધીસ 4 થિંગ્સ. રાઈટ. સો આફ્ટર કે તમે માઇન્ડમાં મેન્ટલી બધું વિચારી લીધું છે, જોઈ લીધું છે, સમજી લીધું છે કે અને તમારું ફાઇનલ થઈ ગયું કે મારે કંપની સ્ટાર્ટ કરવી જ છે એટ એની હાઉ, તો તમારે જવાનું છે કારમાં આરઓસી પાસે. આરઓસી કાર ન હોય તો સાયકલમાં પણ જઈ શકો છો, ધે ડોન્ટ માઇન્ડ. રાઈટ. ઇટ વોઝ અ બેડ જોક. સો આરઓસીમાં તમારે જવાનું છે. નાઉ વોટ ઇઝ આરઓસી? આરઓસી પણ તમારે સમજવાની છે. જેમ તમારે લાયસન્સ જોતું હોય કારનું તો તમે જાશો આરટીઓ પાસે, એવી જ રીતના તમારે કંપની ચલાવવાનું લાયસન્સ જોતું હોય તો તમારે જવાનું આરઓસી પાસે. ધ ફૂલ ફોર્મ ઓફ આરઓસી ઇઝ રજિસ્ટ્રાર ઓફ કંપની. રાઈટ. સો રજિસ્ટ્રાર ઓફ કંપની પાસે તમારે જવાનું. આ થોડી કંપની જેવું ઘર મેં બનાવ્યું છે, એન્ડ ઇન ધેટ ધેર ઇઝ અ લેડી ઓફિસર. રાઈટ. તો તમે એમની પાસે ગયા, તમે કીધું કે મેડમ આઈ નીડ ટુ સ્ટાર્ટ અ કંપની, તો એના માટેની મારે શું પ્રોસિજર કરવાની છે, મારે શું કરવાનું છે, તમે એવું પૂછ્યું. સી યુ આર ધીસ ધ પ્રમોટર એન્ડ યુ આર આસ્કિંગ ધ ક્વેશ્ચન ટુ હર કે મારે જે કંપની સ્ટાર્ટ કરવા માટે સર્ટિફિકેટ જોઈએ છે તો મારે એના માટે શું કરવાનું છે. તો શી ટોલ્ડ કે તમારે થોડાક ડોક્યુમેન્ટ્સ આપવા પડશે. આફ્ટર સબમિટિંગ ધ ડોક્યુમેન્ટ્સ હું તમને સર્ટિફિકેટ આપી દઈશ. સો યુ આસ્ક ધ અનધર ક્વેશ્ચન કે મેમ વિચ અધર ડોક્યુમેન્ટ્સ જે મારે તમને આપવા પડશે તો તમને સર્ટિફિકેટ આપશો. સો ધ મેમ ઇઝ એક્સપ્લેનિંગ ટુ ધ પ્રમોટર કે સર તમારે આટલા ડોક્યુમેન્ટ્સ, 6 ડોક્યુમેન્ટ્સ આપવાના છે. વન ઓફ ધ ડોક્યુમેન્ટ આઈ હેવ ફોરગોટ ટુ રિટન ઇઝ, તો એક ડોક્યુમેન્ટ બાકી રહી ગયું છે લખવા માટે. ધેરફોર ધેર આર 6 ડોક્યુમેન્ટ્સ ઇન એક્ચ્યુઅલ. ધ ફર્સ્ટ ઇઝ મેમોરેન્ડમ ઓફ એસોસિએશન, આર્ટિકલ્સ ઓફ એસોસિએશન, લિસ્ટ ઓફ ડિરેક્ટર્સ, રિટન કન્સેન્ટ એન્ડ એફિડેવિટ ઓફ ડિરેક્ટર્સ, ડિક્લેરેશન એન્ડ ડિસ્ક્લોઝર ઓફ ઇન્ટરેસ્ટ ઇન ધ ફર્મ્સ ઓર કંપનીઝ. આ 6 ડોક્યુમેન્ટ્સ છે તમારે આપવાના છે, અને 6 ડોક્યુમેન્ટ્સ તમે મને જો આપશો તો અમે તમને સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન, જે સર્ટિફિકેટ છે કંપની સ્ટાર્ટ કરવા માટે એનું નેમ છે સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન. તો આ પણ ટર્મ તમારે એક યાદ રાખવાની છે કે સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન એટલે શું છે. તો કોઈ પણ કંપની હોય એ સ્ટાર્ટ કરવા માટે તમને જે એક લાયસન્સ કયો કે સર્ટિફિકેટ કયો, ધેટ સર્ટિફિકેટ ઇઝ નોન એઝ સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન. ઇન્કોર્પોરેશન વર્ડનો મતલબ થાય સ્ટાર્ટિંગ. ઇન શોર્ટ યુ કેન ઓલ્સો કોલ ઇટ એઝ COI. તો આ 6 ડોક્યુમેન્ટ્સ એકવાર તમારી પાસે પ્રમોટર પાસે રેડી થઈ જાય પછી તમારે એ 6 ડોક્યુમેન્ટ્સ પ્લસ થોડાક પૈસા એટલે કે ફીસ લઈને જવાનું આરઓસી પાસે. આરઓસીમાં જે ઓલા મેડમ હતા તે ડોક્યુમેન્ટ્સને ચેક કરશે, વેરીફાઈ કરશે, અને અગર એને સેટિસ્ફેક્ટરી સરખા લાગશે તો એ તમારું જે નેમ છે એ એક રજિસ્ટરમાં એન્ટર કરશે, જે રજિસ્ટરને કહેવાય રજિસ્ટર ઓફ કંપનીઝ. એકવાર તમારું નેમ એન્ટર થઈ ગયું પછી એ લોકો એનું સર્ટિફિકેટ બનાવશે, ઇસ્યુ કરશે, અને એ સર્ટિફિકેટ તમને આપશે, જેને કહેવાય સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન. અને આફ્ટર યુ ગેટ ધીસ સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન તમે લીગલી તમારી કંપની સ્ટાર્ટ કરી શકો છો. રાઈટ. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ ઇન્કોર્પોરેશન ઓફ કંપની. આની અંદર ચેપ્ટર 4 પણ આવી ગયું છે. ધીસ ઇઝ મેમોરેન્ડમનું જે આપણે એક્સપ્લેનેશન આખું કર્યું, ધેટ ઇઝ ચેપ્ટર 4. સ્ટીલ આપણે થોડુંક જોશી ડિટેલિંગમાં. આપણે આજે 6 છે નેમ એન્ડ એડ્રેસ એન્ડ ઓલ, તો આપણે થોડું કદાચ ડિટેલિંગમાં જોશી. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ chapter 3rd and 4th. Okay, so if you are having any doubts then you can ask or write it in the comment, and thank you and have a nice day. Right, થોડું ટેક્સ્ટ બુકમાંથી રીડિંગ કરીને જોઈ લેજો. બાકી જરૂર નથી, તમે જે પીપીટી આજે છે હું તમને શેર કરીશ, સો પીપીટી તમે ખાલી જોઈ લેશો, that is enough. Right.
So thank you and have a nice day.